मित्रों स्वागत करो आज अपना नवा वीडियो अंदर। आज आप तमने एक जबरदस्त वीडियो करता शीखवाना छे जेनी अंदर तमे जे अक्षर छे जे नाम छे तो फोटानी वच्चे आवे छे जो जोलाई रह्युं छे આવી રીતે તમને એક તમારા નામની ઉપર આવો વિડિયો છે બનાવતા શીખવાડીશું। ફૂલ પ્રોજેક્ટની અંદર છે અલર્ટ મોશનનો પ્રોજેક્ટ છે। ફૂલ પ્રોજેક્ટ તમે એડ કરશો એટલે બસ તમારે ખાલી એક નામ લખ અહીંયા અક્ષર છે સેન્ડ કરી અને આખો વિડિયો બની જશે। તો નાનો ડેમો જોઈ લો। ફૂલ ડેમો તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળશે। તો ટેલિગ્રામની જે લિંક છે તે તમે ડિસ્ક્રિપ્શનની અંદર આપી છે, ત્યાં આગળ જઈ તે ફૂલ ડેમો ફૂલ સોંગ સાથે છે તે જોઈ શકશો। डेमो अंदर તમે જે વિડિયો જોયો એ વિડિયો બનાવવા માટે તમારે એક પ્રોજેક્ટને એડ કરવાનો છે। પ્રોજેક્ટ એડ કરવા માટે તમે ગૂગલને ઓપન કરી લો। ગૂગલને ઓપન કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે। ઉપર તમને જે લખવાનું આઇકન મળે છે ત્યાં તમારે નામ સર્ચ કરવાનું છે અલ્પેશ ક્રિએશન 01। આટલું લખી તમે સર્ચ કરશો એટલે તમને નીચે આ એક નામ લખેલું દેખાય છે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે। તો અહીંયા આગળ તમને લખેલું દેખાઈ ગયું અલ્પેશ ક્રિએશન 01। આના પર તમે જેવું ક્લિક કરશો એટલે આપણી જે વેબસાઇટ છે તે ખુલીને આવી જશે। આ પ્રમાણે તમારી પાસે વેબસાઇટ ખોલીને આવી જાય તો અહીંયા આગળ તમને સર્ચનું આઇકન દેખાડ્યું છે, આના પર ક્લિક કરી તમારે કોડ લખવાનો છે। કોડ તમને થંબનેલ ઉપર લખેલો દેખાય છે 0585 0585 એટલું લખી તમે સર્ચ કરશો તમને અહીંયા આગળ નીચે એક ઇમેજ દેખાઈ જશે। આ જે ઇમેજ આવી રહ્યો છે આના પર તમારે ક્લિક કરવાનું છે। અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે ખુલીને આવી જશે। હવે આને સાથે ઉપરની તરફ કરી તમે થોડાક નીચે આવશો તમને અહીંયા આગળ એક ફૂલ પ્રોજેક્ટની લિંક જોવા મળશે। આના પર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કરશો ડાયરેક્ટ અલર્ટ મોશનની અંદર ફૂલ પ્રોજેક્ટ છે તે એડ થઈને આવી જશે। એમને જો એડ ન થાય તો તમે ટેલિગ્રામ ચેનલની અંદર સ્ક્રીનશોટ અથવા ત્યાં આગળ સ્ક્રીન રેકોર્ડિંગ છે તે શેર કરી શકો છો। તો અલર્ટ મોશન ઓપન થશે તેની અંદર આપણો જે ફૂલ પ્રોજેક્ટ છે તે આ પ્રમાણે અહીંયા આગળ એડ થઈને આવે છે। હવે અહીંયા આગળ તમને જે વેરીફાઈ લિંક દેખાઈ રહ્યું છે અહીંયા આગળ તમને નીચે એક ઓપ્શન મળે છે ઇનપુટનો। તો ઇનપુટના બટન ઉપર તમે ક્લિક કરશો એટલે આ પ્રોજેક્ટ અહીંયા આગળ એડ થઈ જશે। પ્રોજેક્ટ એડ થઈ જાય ત્યાર પછી તમારો પ્રોજેક્ટ છે તેને ઓપન કરી દેવાનું છે। પ્રોજેક્ટ તમે ઓપન કરશો એટલે બધું મટીરિયલ તેની અંદર સેટ થયેલું રહેશે। તમારે ખાલી તમારું જે નામ છે તેનો અક્ષર લખવાનું છે, આખો વિડીયો બની અને કમ્પ્લીટ થઈ જશે। તો આ જે પ્રોજેક્ટ છે આને તમારે ઓપન કરી દેવાનું છે। ઓપન કરશો એટલે તમે આગળ જોઈ શકો તો બધું સેટ થયેલું છે। તમારે આ ઉપરની તરફ કરી ને જે બેકગ્રાઉન્ડને તમને જે આ ફોટો દેખાઈ રહ્યો છે આ ફોટાની જગ્યાએ તમારે તમારો ફોટો મૂકવાનો છે। તેના માટે તમને જો નીચે આગળ એક ઇમેજ દેખાયની લાઈન છે આના પર ક્લિક કરી આગળ એક ઓપ્શન આવશે, તેમાં તમને જો કલર એન્ડ ફિલ એવું લખેલું દેખાય છે એના પર તમે ક્લિક કરશો એટલે નીચે તમને નંબર આવશે। આ જે નંબર આવી જશે એના પર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કરશો એટલે તમારે જે પણ ફોટા છે તે અહીં આગળ ઓપન થઈને આવે છે। હવે તમારે જે પણ ફોટા પર વિડીયો બનાવવો હોય તે ફોટો તમારે અહીં આગળ સિલેક્ટ કરી લેવાનો છે। તો તમારે જે પણ ફોલ્ડર હોય તે ફોલ્ડર તમે સિલેક્ટ કરી અને તેમાંથી તમારે જે ફોટો રાખવો હોય તે ફોટો તમે આ રાખી દો। ફોટો રાખ્યા પછી તમારે પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે। આ તમારો ફોટો આવી જશે। ફોટો સેન્ડ થઈ ગયા પછી હવે તમારે આગળ તમારો એક અક્ષર લખવાનો છે જે પણ તમારે રાખવો હોય ત્યાં તેને સેન્ડ કરવા માટે તમને આગળ એક ગ્રુપ લખેલો દેખાઈ રહ્યો છે ગ્રુપ 1। આના પર ક્લિક કરવાનું છે। ક્લિક કરશો નીચે આગળ એક ઓપ્શન આવશે એડિટ ગ્રુપનો, એના પર તમે ક્લિક કરશો એટલે આગળ તમને નામ સેન્ડ કરવાની એક લાઈન મળે છે। આજે પહેલી જે લાઈન છે એના પર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કરશો નીચે આગળ ઓપ્શન આવશે એડિટ ટેક્સ્ટનો, આમાં જઈ અને તમારે આગળ જે પણ નામ હોય તેનો એક પહેલો લેટર તમારે આગળ લખી લેવાનો છે। આવી રીતે તમે જે પણ લખશો તે આ પ્રમાણે આગળ લખાઈને આવી જશે। તેને તમારે કાંઈ પણ સેટ કરવું હોય તો તમે ડાયરેક્ટ પણ આગળ સ્ક્રીનની નથી કરી શકો છો અથવા તમને મોર ટ્રાન્સફર દેખાડ્યું છે આનામાં જઈ આખું બોક્સ આવી ગયું, અહીં તમારે જે પણ જગ્યાએ લઈ જાઓ તો અહીં આગળ તમારે આ પ્રમાણે આગળ રાખી દેવાનું છે। સેટ કરી અહીંયાથી તમારે બેક દબી દેવાનું છે। હવે અહીંયાથી વિડીયોને પ્લે કરશો એટલે જે આ તમારે નામની સાથે આવો વિડીયો બની અને કમ્પ્લીટ થઈ જશે। હવે વિડીયોને સેવ કરવા માટે ઉપર તમને આગળ સાઈડમાં એક શેરનું આઇકન મળે છે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે। અહીં આગળ ક્લિક કરી અને તમે એક્સપોર્ટ કરી લો, વિડીયો તમારો સેવ થઈને આવી જશે। તો મળશો એક નવા વિડીયોની અંદર। ત્યાં લઈ ગુડ બાય।